पगमा पड़ू ई घाटू से बेपा तू पड़े सजने लाए छे बस लियो बेटबा अरे आ तमारो झूलमो झूल हवे हूं अदृश्य થઈ જા अरे ओ तो तुमने जाय कथी कहतो पर मारो कड़कड़तु हृदय तुमने श्राप आपे छे के जे रीते मारो अनाज आ तमे धूलमा धोळी नाखो एवी ज रीते परमात्मा तमारी सुख समृद्धि साईबी ए धूलमा धोळी नाखे बुरी हाय गरीब की कबून खाली जाय मुआ ढोल काम छे लोहा पंथ मो तारा श्राप ने उठो परे मारु छु अने तारी आप खुदी ये हमरा के करू छु ले और छे गरीब ने सतावना कया सितम करे गरीब रा हाल कया कौन पुत्री श्रीदेवी परमात्मा ये गरीबों की सेवा करवा माटे तमोने आवा साधनो आयबा छ पिताजी आ गरीब भिखारी भिक्षा मांगी अने अमारा आनंद मा खलेल छा माटे पहुंचाड़ी गरीबों नो भिक्षा पात्र जो तमारा आनंद मा खलेल पाड़तो हो हेलो हेलो तो तमोए सम्राट हर्ष ने त्या जन्म सा माटे लीधो नजर कर बेटा आ तारो पिता सम्राट हर्ष आ दुनिया में कोई ने वधारे मान तो हो के चाह तो हो तो मात्र एक गरीब ने कारण के गरीब ना आशीर्वाद ऊपर मने पूरो विश्वास छे सम्राट हर्ष आवा गरीबों ना दास नो पर दास वाह सम्राट हर्ष वाह कष्ट परमात्मा सुदामाना तादुल जमी सुदा माने नहीं महाता सबरी ने ऐठा बोर जमी प्रभु श्री राम ए सबरी ने नेमा हाता हे माता करी काल मा जो गरीब ने नमलार हो तो एक काल सम्राट हर्ष महाराज महाराज वो गाओ मुबारक महाराज सुदामा ना तांडुल जमी अने भगवान श्री कृष्ण नी पेठे सोना ना महल बनावानी शक्तिया हर्षमन परंतु तमारा आशीर्वाद रूपी तांदुल ना बदलामा तमने का सोना नी माला भेट मळे छे सेवा शुं करू सेवा शुं करू हूं आपनी अधूरा साधने माफ करजो महाराज अमारा थयेला आ अपराध श्रीदेवी भूल नी सजा हूं एटला माटे नथी करतो के भूल करनार ने पण एक वखत भूल सुधारवानी तक मळे फरी वखत जो आवी भूल करशो तो भयंकर शिक्षा ने पात्र थशो कारण के परवा छे मने गरीबी धनवान नी परवा नथी भूलावे अमारो धर्म एवा संतानोनी परवा बापूजी तो भले ने तमे तेम कहे परंतु हूं तो परणी ने राज रानी थई पछी मने कोण कहना छे नो मानो बापूजी साचू कहता था पीरियो ते पराधीनता अने सासरियु ते स्वतंत्रता परिवर्तन पार्टी ना उम्मीदवार ज्ञाति अने मारा परम मित्र जारे एक सरस मजानुं कथानुं आयोजन कर्युं होय अने भारतीय संस्कृतिने जीवित राखवा माटे सम्राट हर्षनुं ज्यारे नाटक अहींया भजवातुं होय त्यारे बधुं नहीं कहता खरेखर समाजमां राजा केवो होय अने राजा समाज माटे प्रजा माटे शुं करवुं जोईए ए आखी वात એમની દીકરી પણ એમના બાપનું માથું વાટતા જરા પણ અચકાય નહીં એ આ સંસ્કૃતિનો દેશ છે આ ભારતવર્ષની સંસ્કૃતિ છે તો
અત્યારના જે રાજનેતાઓ છે એના વિશે આપણે જરા વિચારવું જોઈએ કે જ્યારે જ્યારે સત્તામાં આવે ત્યારે પ્રજાને લૂંટવા સિવાય કંઈ કરતા નથી, તો આવા લોકોને ખરેખર ખદેડી કાઢી અને સાચી જે ભારતીય સંસ્કૃતિ છે એને આપણે આગળ વધારવી જોઈએ, એટલું કહી મારી વાત પૂર્ણ કરું છું. અસ્તુ ભારત માતા કી જય. ગાતા ભલા ગાંધર્વો ગીત સુરંગા ગાઈએ
રિજવી આવા ચતુર સુજા આખલડી તો હો કોઈ આંધે હોય કાયા ને બંધાન ગોવામાં જૂની કળા જેને કહેવાય હવે તો અત્યારે એક આ સાત પ્રકારનું નૃત્ય એટલે સાત પ્રકારના ઘૂઘરા તાલે તાલ છકે છે પેટીનો પાસો નરઘાની પળી અને ગાંજના જકોરા આયરે નૃત્યકાના ઘૂઘરાનો ઠણકો તો અત્યારે એ સાત પ્રકારનું નૃત્ય સાત પ્રકારનો જેને ઘૂઘરો વગાડવામાં કહેવામાં આવે છે એ શરૂ થાય છે અને શાંતિથી આપણે એને સાંભળીએ ભાઈ કારણ કે નૃત્યની અને સંગીતની તાકાત થયો આપણે આ જોડીને બીજા 200 રૂપિયા બક્ષિસ લાવે છે સાંભળ
જગત માં કોઈ કોઈને કોઈ નમતા નથી. શીખો અમારી પાસે કે દાને કેવી હોય છે અને હવે બતાવો અમને કે મર્દાએ કેવી હોય છે. સમય બદલાયો, હજી જૂના વિચારો બદલાતા નથી. એટલે આ મસ્તક તમે નથી કાપ્યું, મારું ફરમાન શું હતું? મસ્તક હાજર કરવાનું. ઓ પછી આ મસ્તક કાપી મને જન્મ જન્મ નો ઋણી બનાવનાર નું પવિત્ર નામ બીજું કોઈ નહીં પણ સુશાંત દેવ ના પત્ની માધવ રાજ ના પુત્રી અને બંગાળ ના મહારાણી દેવી કલ્યાણ. હું તમને ફરીથી પૂછું છું કે આ મસ્તક એ દેવી કલ્યાણી જ કાપ્યું છે? મહારાજ અને સાથો સાથ કેવડાવ્યું છે કે પોતાના પત્ની વિતને વધાવવા હર્ષ ને પેટ ભરી અને જોઈ લેવા. મહારાજ આ કલ્યાણી ને જોવાથી આપને કસો લાભ થવાનો નથી. ઘણો જ લાભ છે મહાદેવી, ઘણો જ લાભ છે. અત્યારે જો વર્ષ નું મૃત્યુ થાય અને પરમાત્માના દરબારમાં ઉભો રાખી અને ફરી વખત અવતાર લેવાનું જો પૂછવામાં આવે તો વર્ષ એમ જ કહેશે કે આ દુનિયામાં સાચો ન્યાય શીખવા માટે જો અવતાર મળતો હોય તો દેવી કલ્યાણીના ઉદર થી જ મળો. મહારાજ ન્યાય માટે સગા બાપ નું મસ્તક કાપનારા કલ્યાણી આપના વિવેક ના શબ્દ થી નરમ બને એવું સ્વપ્ન પણ રાખશો. સૈનિકો દૂર હટો, જેને સંગ્રામમાં વિજય મેળવ્યો મહારાજા રાજવર્ધન દુષ્ટ ને મડા થી મહત કર્યા એ જ મારા પતિ ની વીરતા ને વધાવા. સબોર એ પુષ્પ ની માળા થી તમો કોને વધાવા દે? મારા પતિ દેવ ની વીરતા ને પતિ ના કૃત્યો થી અજાણ દેવી કલ્યાણી પૂછો તમારા મર્દ પતિ ને. મહારાજા રાજવર્ધન સાથેના યુદ્ધમાં સુલેહનો વાંકો પ્રકાર
જેમણો દગા થી ખૂન કર્યું હતું કે નહીં હે શું દગો હે સક દગો પતિદેવ આમ આગળ આવો ને જવાબ આપો ચાચા કે હકીકત સત્ય છે આ તું અહીં આવ થોડી વાર બોલવું જોઈએ આ હકીકત એ સત્ય છે સ્વામન કહો છો હા હા હું જ કહું છું કે મહારાજા રાજવઠાર એનો દગા થઈ ખૂન બાદ કર્યું છે ઓય નહીં દગાનું કાક મોઢા પર લગાવી ફરના આ કરીને પતિ આ જગતમાં જીવતો હોય એમ માનતી નથી કુમકુમ શોભે લડતે જો પતિમાં પુણ્ય હોય કુમકુમ શોભે લડતે જો પતિમાં પુણ્ય હોય આ ચૂડિયો શોભે હાથમાં જો ધડીમાં સત્તુ હોય પાપી પતિ હોય તો આ શણગારની શોભા નથી એ નારીની શોભા નથી ઓ પુષ્પની કમનસીબી માળા તો એક મર્દને વધાવવા આવી હતી આવા ના મર્દને નહીં જે હું શરમા ચડી જાય આવ છું એમ ટુકડે ટુકડા થઈ તમે પણ મારા ચરણો નીચે ચડી જાઓ મારા પતિની વીરતાને વધાવવા ભાગી પુષ્પો તમે નિશાસો ન નાખશો તમારો નિશાસો કે મારો નિશાસો મારા પતિ ના બદાય નહીં સાંભળે પુષ્પને પ્રેમનાનું સર ધુંધાણી થયું તમારી સુગંધ કહીને અમારું પાણી આહા બેન કલ્યાણી પતિની હાજરીમાં આ ધનુ બોલી રહ્યો હોય જ નહીં બેન નીતિ ગુમાવ્યા પછી કલ્યાણના પતિની આ જગતમાં હાજરી હોય જ નહીં અને કદાચ હાજરી હોય તો હવે આ ચૂડીઓ એને પહેરાવો આ વસ્ત્રકારો એને સજાવો અને પછી આ જગતને જાહેર કરો કે કલ્યાણનો પતિ નહીં બગાનનો સ્વામી નહીં પણ બગાનની એકઠી કરેલું હાલતું ચાલતું ના બદલાય બાવું છે બાવું સામે શું જો છો પતિ દેવ પત્ની ત્રો છે ન્યાય સામે પતિનો અન્યાય છે જે સ્ત્રીઓને મળે છે સન્માન જે સ્ત્રીઓને મળે છે સન્માન ત્યાં નિંદા તમારી થાય છે તમારી અપકીર્તિ મહી તમારી અપકીર્તિ મહી જે તમારી જાય છે તમે શરમાતા નથી પણ ચૂડિયો અમારી આજનો ન્યાય એ મને બરાબર મળી ગયો છે જાવ બંગાળપતિ તમારે મોતની સજા એ માફ છે અરે છત અરે માફ શું કરશો તમે માફી અમે ચાહતા નથી મોતમાં છે બધા તો ધ્રુગી કદી જાતા નથી નમાલા મુંજા આ મર્દ કદી મુંજાતા નથી સિંહ બચ્ચા હોય એ તરણા કદી ખાતા નથી પરંતુ દેવી કલ્યાણીએ કરેલો ઉપકારનો બદલો આ હર્ષથી કદાપી નહીં ભૂલાય મહારાજ ઉપકારના બદલામાં ન્યાય તો કદાપી ભૂલાય નહીં મહારાજ હું એ ઈચ્છા રાખું છું કે આજનો આ ન્યાય દેવી કલ્યાણીના હાથે જ જરૂર મહારાજ આજનો ન્યાય જરૂર થશે કારણ કે પતિને પૂજનારી છું પતિને પૂજનારી છું પણ પતિના પાપને નહીં સદગુણને પૂજનારી છું પણ આવા દુર્ગુણને નહીં દગાની સજા જો મોત છે તો ધર્મનો પુસ્તક હાથમાં રાખીને સોગંદ ખાઉં છું કે મા મા ભવાની હવે તો પતિની ગરદન પર પડવા તૈયાર થા અને જીવતા સતી દેશ ચળબળવામાં તૈયાર છું તો તને તારા ધર્મ બંધુ ભાઈ હર્ષના સોગન છે આજનો ન્યાય મને બરાબર મળી ગયો છે જાવ બંગાળપતિ અમારે બીજી વખત મોતની સજા એ માફ છે